આજે પાર્ટી દ્વારા તંત્ર સમક્ષ સત્તાવાર રીતે જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓના નામની દરખાસ્ત રાખવામાં આવી હતી, જેમાં તંત્ર દ્વારા નિયમ પ્રમાણે પ્રમુખશ્રીઓના નામ જાહેર કરવામાં આવ્યા. આજે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની નિમણૂક કરવામાં આવ્યા, જેમાં મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ પદે રાણીબેન ચેતનભાઈ ચાવડા, ઉપપ્રમુખ રતનભાઈ ગઢવી તેમજ કારોબારી ચેરમેન અન્નપૂર્ણાબા જાડેજાની વરણી કરવામાં આવી. પ્રમુખશ્રી સાથે તેમના હોદ્દેદારોની નિમણૂક સાથે મુન્દ્રા તાલુકાની વિકાસની ગતિને વધુ તેજ મળશે તેવી નિમણૂક થયેલા શ્રીઓ દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. મારું નામ રતનભાઈ કરુણાભાઈ ગઢવી. ખૂબ સારું, બધાનો અમે આભાર માનીએ છીએ. અમને બહુ ટેકો આપ્યો અને બે બીજા અમારા વેગન સાથે રહ્યા છે એ લોકો બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારે અહીંયા પહોંચવા માટે ખૂબ મહેનત કરશું. સાહેબ, અમારી ટીમ એકદમ વિકાસ માટે કટિબદ્ધ છે અને વિકાસોમાં કામ ઘણા થયા છે. ક્યાંક પણ ખૂટતી કરી હશે તો અમે એનો પૂરો પ્રયત્ન કરશું. આખા તાલુકાને વ્યવસ્થિત રીતે વહીવટ ચાલે એ અમારો પ્રયત્ન છે. સૌપ્રથમ તો હું મુન્દ્રા તાલુકાની તમામ જનતાનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું, કારણ કે આપ સૌએ ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારો પર વિશ્વાસ મૂકી અને જંગી બહુમતીથી તમામને ચૂંટી અને અમારી તમામ જિલ્લા પંચાયતો પણ વિજય બન્યા અને અમારી તાલુકા પંચાયતની બોડી પણ આખી બની છે. ત્યારે પ્રજાએ જે આશીર્વાદ રૂપી મતો આપ્યા છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માની છીએ. અને પાર્ટીના શીર્ષક નેતૃત્વ દ્વારા પણ આજે જ્યારે પ્રમુખ તરીકે અમારા રાણીબેન ચેતનભાઈ ચાવડા, ઉપપ્રમુખ તરીકે રતનબા ગઢવી અને કારોબારી ચેરમેન તરીકે અન્નપૂર્ણાબા જાડેજાની ત્યારે આજે વરણી થઈ છે, ત્યારે તેમને પણ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારી આખી તાલુકા પંચાયતની ટીમ એક ટીમ મુન્દ્રા બની અને સાથે મળીને કામ કરશે. તાલુકાનો ઇતિહાસમાં ક્યારે મુન્દ્રા તાલુકાનો વિકાસ ન થયો હોય એટલો વિકાસના કામ એની હું ખાતરી અમારી આખી ટીમ, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ, સાંસદ શ્રી વિનોદભાઈ અને આખી ભારતીય જનતા પાર્ટીની અમારી સરકાર તરફથી આપું છું. અને મુન્દ્રા તાલુકાના તમામ પ્રશ્નોને વાચા આપવા માટે અમારા તમામ સદસ્યો સક્રિયપણે કામ કરશે એવો હું પ્રજાને સૌને વિશ્વાસ આપું. મતદાતાઓનો દિલથી આભાર. મુન્દ્રા તાલુકાના દ્રબ મત વિસ્તારના તાલુકા પંચાયતના ભાજપના ઉમેદવારને વિજેતા બનાવ્યા બદલ અમારા વાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આભાર વ્યક્ત કરતા વિજેતા ઉમેદવારના પ્રતિનિધિ કાસમભાઈ તુર્ક, ગામ દ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. દરેક જાતના હઠીલા રોગની સારવાર માટે મળો, જેમ કે નિસંતાન, કેન્સર, લકવો, કિડની, શરીરનો કોઈ પણ જાતનો દુખાવો હોય તો અમારો સંપર્ક કરો. દરેક કચ્છી ભાઈ બહેનોને 26મી જાન્યુઆરીની શુભેચ્છા. હકીમ ફકીર મામદ સમેજા, ગુણપુરી નગરની સામે, કોડાઈ પુલ પાસે, તાલુકો માંડવી, કચ્છ. મોબાઈલ નંબર 9727510762.